નમસ્તે વિદ્યાર્થી મિત્રો, આજના લેક્ચરમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે। આપણે છે સ્વાધ્યાય 5.1 છે, આપણે કમ્પ્લીટ કરીશું માઇનર શ્રેણીમાં। હવે આપણે આગળ વધીએ તો કે અત્યાર સુધી આપણે શું કર્યું તો કે સામાન્ય તફાવત છે ડી છે મેળવ્યો પ્રથમ પદની શ્રેણી જ્યારે આપેલી હતી ત્યારે। ત્યારબાદ સમાંતર શ્રેણી છે કે નહીં ચેક કર્યું કે સમાંતર શ્રેણી હોય તેના પછી આપણે પદ મેળવવાના હતા, એ બધી વાત વિશે આપણે ચર્ચા કરી હતી। આજે આપણે હું તમને એમ કહું છું કે આપણને કોઈ પણ પ્રકારની એક શ્રેણી આપેલી છે, જેમ કે હું એક લઉં છું 2 3 4 5 6 આવી રીતના આપણને શ્રેણી આપેલી છે। તો આ શું છે, એનું પહેલું પદ છે, પ્રથમ પદ છે, આ બીજું પદ છે, આ ત્રીજું પદ છે, ચોથું પદ છે, પાંચમું પદ છે। અહીંયા છે તમારું ડી શું મળે છે, તમને 1 મળે છે ને, અને a કેટલા આપેલા છે, 2 આપેલા છે। હવે તમને કોઈ એવું કહે કે આ શ્રેણીનું છે 10મું પદ શું હશે, અથવા તો એમ કે 15મું પદ શું હશે, અથવા તો એમ કે 20મું પદ શું હશે। તમને કોઈ એમ કહે કે આ શ્રેણીનું 10મું પદ કેટલું હશે, 15મું કેટલું હશે, 20નું કેટલું હશે, તો આપણે આખી શ્રેણી થોડી ના લખાય, ડાયરેક્ટલી મળી જતું હોય આપણને સરળતાથી આપણે કહી શકતા હોય કે 10મું પદ આ શ્રેણીનું આટલું હશે। તો એ કઈ રીતના શોધવું, કઈ રીતના આપણે મેળવીશું, એના માટે આપણે જોઈએ શું છે કે સમાંતર શ્રેણીનું nમું પદ। nમું પદ એટલે કે તમને જેટલામું પદ આપેલું, આપણે અત્યારે કોમનલી આપણે શું લેશું, nમું પદ એટલે તમને જેટલામું પદ આપણે મેળવવું હશે એટલામું પદ આપણે મેળવી શકીશું। તો કે આપણે કોઈ એક શ્રેણી લઈ લઈએ, a1 વાળી લઈ લઈએ આપણે, a1 છે, a2 a3 a4 a5, આ રીતની આપણે એક શ્રેણી સમાંતર શ્રેણી લઈ લીધી છે। હવે આની અંદર આપણે જોઈએ સામાન્ય તફાવત તમારો d છે। શું છે સામાન્ય તફાવત, d છે। પહેલું પદ શું છે તમારું, a1 છે, બીજું પદ તમારું શું છે, a2 છે। ઓકે, આપણે આ રીતના લખતા a1 એટલે શું લખીએ, a લખીએ, બીજું પદ શું છે, a2 છે, તો શું લખતા આપણે a + d, ત્રીજા પદને શું લખતા આપણે a + 2d, ચોથા પદને a + 3d, પાંચમા પદને શું લખીએ a + 4d। આવી રીતના લખતા કે નહીં? ઓકે, હવે હું આને આવી રીતના લખી શકું a + 2 - 1 * d, a + 3 - 2 * d, 3 - 1 * d, a + 4 - 1 * d, a + 5 - 1 * d થાય છે આવું। જો અહીંયા બીજું પદ હોય તો શું થાય છે, 2 - 1 મેં લખ્યું છે, ત્રીજું પદ હોય તો એ કેટલા આવે છે, 2 આવે છે, ચોથું પદ હોય તો કેટલા આવે છે, 4 આવે છે, પાંચમું પદ હોય તો કેટલા આવે છે, 4 આવે છે, ચોથું પદ હોય તો 3 આવે, પાંચમું પદ હોય તો કેટલા આવે છે, 4 આવે છે। ટૂંકમાં માઇનર કરતા એક કેવું આવે છે, ઓછો આવે છે, જે મેં લખ્યું છે a + શું લખ્યું 2 - 1 * d, a + 3 - 1 * d, a + 4 - 1 * d, a + 5 - 1 શું લખેલ છે, d લખેલ છે। એટલે કે શું થાય છે, એટલે કે પ્રથમ પદનો સરવાળો કોની સાથે થાય છે, તો કે તમને જેટલામું પદ આપેલું હોય એના કરતા એક ઓછું આંકડો -1 ગુણ્યા શું આવે છે, સામાન્ય તફાવત d થાય છે। તો આવી જ રીતના આ જ ફોર્મ્યુલા સાથે તમે આગળ વધો અને મારે nમું પદ મેળવવું હોય, nમું પદ એટલે શું લખું, a મેળવવું હોય તો શું થશે, તો કે તમે કહેશો કે મેડમ a + શું થાય n - 1 * શું થાય d થાય। અહીંયા 5 હતું તો 5 - 1 આવ્યું, અહીંયા 4 હતું તો 4 - 1 છે, 3 છે તો 3 - 1 છે, અહીંયા 2 છે તો 2 - 1 છે, n હોય તો શું હોય n - 1। એટલે કે તમને જ્યારે પણ હવે એમ કહેશે કે તમે આટલામું પદ આ શ્રેણીનું છે આટલામું પદ મેળવો, આ શ્રેણીનું આટલામું પદ મેળવો, તો તમે આરામથી કહી શકશો આ શું થઈ જશે, તમારા સમાંતર શ્રેણીના nમા પદનું સૂત્ર થઈ જશે કે an = શું આવશે, a + n - 1 * શું આવશે, d આવશે। એટલે કે સમાંતર શ્રેણીનું nમું પદ બરાબર શું થશે, તો કે a + n - 1 * d, એટલે કે an = a + n - 1 * d। આ સૂત્ર છે એ તમારું મોસ્ટ આઈએમપી છે, ખાસ સૂત્ર યાદ રાખવું જરૂરી છે। આ મેં તમને કઈ રીતના સૂત્ર થાય છે એની વિશેની સાબિતી જેવું છે મેં તમને લખીને આપ્યું છે।
કે બીજું પદ છે એને આપણે આ રીતના લખી શકીએ છીએ, ત્રીજું પદને આ રીતના, ચોથા પદને આ રીતના, પાંચમા પદને એવી જ રીતના જો મારે n નું પદ શોધવું હોય તો હું કઈ રીતના લખી શકું કે a + n - 1 * d. તમારે છે આ ફોર્મ્યુલાની ખાસ જરૂર પડશે કે સમાંતર શ્રેણીનું આટલામું પદ શોધો તો તમને જેટલામું પદ કીધું હોય એની જગ્યાએ કિંમત મૂકી દો એટલે તમને સમાંતર શ્રેણીનું એક પદ મળી જશે. શું છે સમાંતર શ્રેણીનું n મું પદ શું થશે તો કે an = શું આવશે a + n - 1 * d. સમાંતર શ્રેણીનું n મું પદ શું થશે તો કે an = a + n - 1 * d થશે. ખાસ આ સૂત્ર યાદ રાખવું જરૂરી છે. ત્યારબાદ હવે જો અહીંયા તમને એક્ઝામ્પલ પહેલા સ્ટાર્ટિંગમાં આપ્યું હતું તો કે મેં કેટલા કીધું હોય તમે 10 નું પદ શોધવાનું કીધું હોય તો શું થશે તો કે અહીંયા છે હું n ની જગ્યાએ કેટલા મૂકી દઈશ 10 મૂકી દઈશ તો શું થઈ જશે a + n - 1 n ની જગ્યાએ કેટલા 10 - 1 * d. એ કેટલા છે મારી પાસે 2 10 - 1 એટલે કેટલા આવશે 9 અને અહીં કેટલા છે 1 છે 9 9 કેટલું થશે 11. તમારું 10 નું પદ શું હશે 11 હશે. આવી જ રીતના તમે તમારું 15 નું પદ 20 નું પદ છે એ તમે આ સૂત્રના મદદથી તમે મેળવી શકો છો. એટલે સમાંતર શ્રેણીના n માં પદનું સૂત્ર ખાસ યાદ રાખવું. શું થશે તો કે an = શું આવશે a + n - 1 * શું આવશે d આવશે. હવે ત્યારબાદ છે આપણે આ સૂત્રના આધારિત જે ઉદાહરણ છે એ ગણીએ એટલે તમારો જે આગળના દાખલા છે નવા નવા પદ તમને જે ગોતવાના કીધા હશે એ મળતા જશે. હવે છે આપણે ઉદાહરણ નંબર 3 જોઈએ તો કે સમાંતર શ્રેણી આપણને આપી દીધેલી છે. કઈ શ્રેણી આપી છે તો કે 2 7 12 નું 10મું પદ આપણે શોધવાનું છે. એટલે કે આપણને એક સમાંતર શ્રેણી આપેલી છે અને એનું કેટલામું પદ શોધવાનું છે 10મું પદ શોધવાનું છે. ઓકે આપણને પહેલા સૂત્ર યાદ હોવું જરૂરી છે. an = શું આવશે a + n - 1 * શું આવશે d આવશે. ઓકે સમાંતર શ્રેણી માટે આપણને a = કેટલા આપેલા છે 2 આપેલા છે. d = શું આવશે 7 - 2 એટલે કેટલા આવશે 5 આવશે. ત્યારબાદ હવે આપણે શું મેળવવાનું છે n એટલે કેટલામું પદ મેળવવાનું છે n બરાબર આપણે કેટલા આપેલા છે 10 10મું પદ મેળવવાનું છે. n બરાબર કેટલા આપેલા છે 10. તો સમાંતર શ્રેણીના n માં પદનું સૂત્ર શું છે તો કે an = શું આવશે a + n - 1 * d. a કેટલા છે 2 પ્લસ n કેટલા છે 10 10 - 1 d કેટલા છે આપણી પાસે તો કે 5. તો કે અહીંયા છે 2 પ્લસ આ કેટલા આવશે 9 * 5 આવશે 9 * 5 = 45 ને 2 કેટલા થશે 47 થશે. તો કે તમને એ 10 બરાબર કેટલા મળે છે 47 મળે છે. એટલે કે સમાંતર શ્રેણી જે તમને આપેલી હતી 2 7 12 જે આપેલી હતી એનું જે 10મું પદ છે એ કેટલું મળે છે 47 મળે છે. હવે છે આપણે ઉદાહરણ નંબર 4 તરફ આગળ વધીએ તો કે સમાંતર શ્રેણી તમને એક આપેલી છે 21 18 15 નું q પદ -81 થાય. એટલે અહીંયા તમને એમ કીધેલું છે કે આગળની જે શ્રેણી હશે એની અંદર -81 મું પદ હશે ક્યાંક -81 લખેલ હશે પણ કેટલામું પદ હશે એટલે તમને શું આપી દીધું છે અહીંયા an આપી દીધું છે. જો પદ આપી દીધું છે તમારે ખાલી પદની સંખ્યા એટલે કે q પદ હશે એટલે તમારે શું ગોતવાનું હશે n ગોતવાનો છે. અહીંયા જો તમને એમ કીધું હતું કે n મું પદ શોધવાનું છે 10મું પદ શોધવાનું છે એટલે n ની કિંમત આપેલી હતી. હવે તમને શું આપેલું છે પદ જ આપી દીધું છે કે આ પદ છે પણ એ પદ કેટલામું હશે એ આપણે શોધવાનું છે. એટલે તમને અહીંયા n ની કિંમત આપી દીધી છે તમારે ગોતવાનું શું છે n ગોતવાનું છે. ઓકે ત્યાં લખતું નથી હજી આગળ છે રકમ કે વળી કોઈ પદ 0 હશે તો કે આ શ્રેણીની અંદર આગળ જતા કે આપણને 0 આવશે 0 પદ હશે કે નહીં હોય એ ચેક કરવાનું છે અને સહકારણસર જણાવવાનું છે. કારણ સહિત જણાવવાનું છે કે 0 છે કે નથી અને છે તો શા માટે છે અને કેટલામું પદ છે 0 હોય તો કેટલામું પદ છે એ પણ આપણે જણાવવાનું છે. ચાલો આપણે દાખલાની શરૂઆત કરીએ. સમાંતર શ્રેણી આપણને આપી દીધી છે શું આપેલી છે
21 18 15 ઓકે a ઇઝ ઇક્વલ ટુ શું આપેલા છે 21 d ઇઝ ઇક્વલ ટુ શું થશે 18 માઈનસ 21 ઓકે d અહીંયા છે તમને કહી દીધું છે કે તમને જે શ્રેણી આપેલી છે કેવી છે સમાંતર શ્રેણી જ છે એટલે ડાયરેક્ટ તમારે બે પદના શું લઈ લેવાના છે તફાવત લઈ લેવાનો છે બે ક્રમિક પદ્ધતિનો ડાયરેક્ટ શું લઈ લેવાનો તફાવત 18 માઈનસ 21 કરશું મોટા પદની નિશાની કેવી છે માઈનસ છે એટલે d ઇઝ ઇક્વલ ટુ તમારો સામાન્ય તફાવત તમને કેટલો મળશે -3 મળશે ઓકે હવે જો આગળ બીજું શું તમને આપી દીધું છે q પદ -81 હશે એટલે તમને એક પદ પણ આપી દીધું છે a n ઇઝ ઇક્વલ ટુ શું આપી દીધું છે -81 આપી દીધું છે અને તમારે હવે મેળવવાનું શું છે n ની કિંમત જે તમને મળશે n ની કિંમત તમને જે મળશે એ શું હશે પદની સંખ્યા એટલાનું પદ શું હશે -81 હશે એટલે જ્યારે તમને રકમ આપેલી હોય તો તમારે ત્યારે ખાસ જોવાનું કે તમને છે 10મું પદ શોધવાનું કીધું છે કે કોઈ પદ 10 આપેલું છે તમને એમ કીધું કે આ પદ આ છે તો તમને શું થશે કે ઈ પદ છે તમને ઈ પદ આપેલું છે પદની કિંમત આપેલી છે અહીંયા છે તમને શું આપેલું -81 ક્યુ પદ હશે તેનો મતલબ કે -81 છે આ શ્રેણીમાં ક્યાંક આવે છે શ્રેણીમાં ક્યાંક આવે છે પણ કેટલા નંબરે હશે કેટલા પદ હશે એ આપણે શોધવાનું છે એના માટે આપણે શું કરવું પડે n ની કિંમત મેળવવી જરૂરી છે ચાલો મેળવીએ હવે આપણે a n ઇઝ ઇક્વલ ટુ શું થશે a પ્લસ n માઈનસ 1 ઇન્ટુ d n એટલે આપણે a ની કિંમત કેટલી આપી છે આપણે -81 આપી છે a ની કિંમત કેટલી છે 21 છે n ની કિંમત આપણને ખબર છે નહીં અને d કેટલો આપ્યો છે -3 ઓકે હવે જુઓ 21 છે એ પ્લસ સાથે જોડાયેલ છે -n -1 ઇન્ટુ -3 સાથે તો પહેલા છે આને અહીંથી દૂર કરવા પડશે એટલે આ સાઈડ છે કેવા છે પ્લસ છે તો પહેલી બાજુ કેવા થશે -81 માઈનસ શું આવશે 21 ઇઝ ઇક્વલ ટુ શું આવશે n -1 ઇન્ટુ -3 માઈનસ માઈનસ શું થશે પ્લસ અને માઈનસ ની શું આવશે નિશાની 1 ને કેટલા થશે 2 થશે અને 8 ને 2 કેટલા થશે તો કે 8 ને 2 10 થશે તો શું આવશે -102 આવશે માઈનસ શું આવશે 102 ઇઝ ઇક્વલ ટુ શું થશે તો કે n -1 ઇન્ટુ -3 ઓકે હવે -3 છે અહીંયા ક્યાં છે ગુણાકારમાં છે સામે ક્યાં જશે ભાગાકારમાં -102 ના છેદમાં -3 બરાબર n -1 માઈનસ માઈનસ શું થઈ જશે પ્લસ થઈ જશે 102 ભાગ્યા 3 કરો એટલે 3 3 9 અને 1 વધશે અને 12 એટલે 3 4 12 અને કેટલા થશે 34 થશે ઇઝ ઇક્વલ ટુ n -1 n -1 છે -1 છે આ બાજુ કેવા આવે છે માઈનસ આવે છે તો આ બાજુ કેટલા થઈ જશે પ્લસ થઈ જશે તો અહીં કેટલા થશે 34 ની 35 n ની કિંમત કેટલી મળે છે 35 મળે છે અને એનો મતલબ એમ છે કે આપણને જે આ શ્રેણી આપેલી છે જે સમાંતર શ્રેણી આપેલી છે એના માટે 35 નું પદ શું હશે -81 હશે -81 આપેલ શ્રેણીનું કેટલામું પદ છે 35 નું પદ છે -81 એ આપેલ શ્રેણીનું કેટલામું પદ છે તો કે 35મું પદ છે ઓકે હવે આપણે આગળ વધીએ આપણને એ તો મળી ગયું કે -81 છે એ કેટલામું પદ છે 35મું પદ છે હવે આપણે શું જોવાનું છે કે 0 કોઈ પદ હશે કે નહીં એટલે આપણને ખબર નથી કે 0 છે કે નથી અહીંયા આપણે તો ફિક્સ આપી દીધું કે -81 છે એની પદની સંખ્યા આપણે ગોતવાની છે 0 છે કે નહીં આપણને ખબર છે નહીં તો એના માટે આપણે શું કરવું પડે જ્યારે આપણને ખબર ન હોય કે આ વસ્તુ આવે છે કે નથી ત્યારે આપણે શું કામ કરીએ છીએ ધારવાનું શું કામ કરીએ છીએ ધારવાનું ધારો કે આ શ્રેણીનું કોઈ n પદનું શું હશે n પદ છે કોઈ આ પદ 35 નું થયું છે આપણે કોઈ પદ લઈ લઈએ કે n ઇઝ ઇક્વલ ટુ શું લઈ લઈએ 0 છે આપણે ઉદાહરણ લઈએ કે આ શ્રેણીનું n નું પદ શું છે 0 છે હવે ઉપરનો જે દાખલો પડ્યો એ જ રીતના કરવાનો છે આપણે શું મેળવવાની છે n ની કિંમત મેળવવાની છે ઉપરની જેમ a ઇઝ ઇક્વલ ટુ શું કેટલી થાય છે 21 થાય છે
d ઇઝ ઇક્વલ ટુ શું મળે છે -21 સોરી -3 મળે છે અને n બરાબર આપણને ખ્યાલ છે નહીં. જો તમારી n છે ને n ઈ કેવી સંખ્યા મળે પ્રાકૃતિક સંખ્યા મળે. કેવી મળે પ્રાકૃતિક ધન સંખ્યા મળે. 1 થી લઈને કોઈ પણ સંખ્યા મળશે ને તો જ છે ઈ 0 છે ઈ શ્રેણીનું પદ હશે. ક્યાંય એવું સાંભળ્યું કે તમારું જે સંખ્યા હોય રોલ નંબર છે એ અપૂર્ણાંકમાં છે બધા રોલ નંબર જોજો 1 2 3 4 5 એ રીતના હશે. કોઈના નંબર એમ છે કે 1/2 દોઢ અઢી 3 3 હોય 3.5 હોય અપૂર્ણાંકમાં નંબર ના હોય. કોઈના રોલ નંબર 0 હોય ના હોય. કેવી સંખ્યા છે બધી પ્રાકૃતિક સંખ્યા જ છે. એમ આપણા શ્રેણીના પદ પણ બધા કેવા હશે પ્રાકૃતિક સંખ્યા જ હશે. આપણે શરૂઆત એમ જ કરીએ ને 1 2 3 4 5 એવી રીતના જ કરીએ. કોઈ શ્રેણીનું પદ ક્યારે માઈનસ આવ્યું માઈનસ થાય ક્યારે તમારો નંબર ક્યારે માઈનસ હોય ના હોય ને. જો તમને અહીંયા આ દાખલો ગણો અને છેલ્લે n ની કિંમત છે એ કોઈ પ્રાકૃતિક સંખ્યા મળે. કેવી મળે પ્રાકૃતિક સંખ્યા મળે તો એનો મતલબ શું થાય છે કે 0 છે એ સમાંતર શ્રેણીનું કોઈ પદ હશે. n ની કિંમત જો તમને 0 છે માઈનસ સંખ્યા છે કે કોઈ અપૂર્ણાંક મળે એનો મતલબ એમ કે એ જે તમને સંખ્યા આપેલી છે એ તમારી સમાંતર શ્રેણીનું પદ નથી. સમજાઈ ગયું? તો હવે આપણે મેળવવાનું ચાલુ કરીએ. a n = શું લઈએ આપણે a + n - 1 * d. a n છે તમારું = n ની કિંમત આપણે કેટલી લેવાની છે 0 21 + n - 1 d કેટલું આપેલું છે -3 21 છે આ બાજુ પ્લસ છે પેલી બાજુ કેવા થશે માઈનસ -3 છે ગુણાકારમાં સામે ક્યાં જાય ભાગાકારમાં. અહીંયા છે માઈનસ માઈનસ પ્લસ થશે 21 / 3 કરો એટલે કેટલા આવે 7 આવે. 7 = શું આવશે n - 1 -1 છે આ બાજુ માઈનસ છે આ બાજુ થશે તો કેવા થશે પ્લસ 7 ને કેટલા આવશે 8. જોવો અહીંયા વિદ્યાર્થી મિત્રો અહીંયા શું તમને મળે છે n કેટલા મળે છે 8 મળે છે. n કેટલા મળે છે 8 મળે છે. એટલે તમારું શું હશે પ્રાકૃતિક સંખ્યા મળી કે ના મળી પ્રાકૃતિક સંખ્યા મળી એનો મતલબ એમ થાય છે કે તમારા શ્રેણીની અંદર 8મું પદ શું હશે 0 હશે. 8મું પદ શું હશે 0 હશે. તો કે આપેલ શ્રેણી માટે 0 એ 8મું પદ છે. કેટલામું પદ છે 8મું પદ શું હશે તમારે આ શ્રેણીનું છે 8મું પદ શું હશે 0 હશે. તો અહીંયા જે આપણે શું કર્યું તમને એક એમ આપી દીધેલું હતું કે -81મું પદ છે તો આપણે ચેક કર્યું કે કેટલામું પદ છે 0 ને આપણે ચેક કર્યું. જ્યારે તમને કોઈ રકમ એવી રીતના આપેલું હોય કે આ પદ છે એ છે કે નહીં શ્રેણીનું પદ છે કે નહીં તો તમારે હંમેશા શું કરવાનું એને ધારી લેવાનું કે ધારો કે ભાઈ આ શ્રેણીનું પદ છે ધારી લીધું ત્યાર પછી આપણે શું ગોતવાનું n ગોતવાનું. તમારો n જે મળે છે એ પ્રાકૃતિક સંખ્યા મળે તો તમારું એ પદ છે એ શ્રેણીમાં હશે બાકી હશે નહીં. ક્યારેક પદની સંખ્યા છે માઈનસ કે અપૂર્ણાંક કે 0